હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે હું મારા ચટોરા ફ્રેન્ડ્સ માટે એક સરસ મજાની સ્વાદિષ્ટ અને ચટપટી સબ્જી લઈને આવી છું। ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ સરળ રીતે બની જતી એવી દહીં આલુની આ સબ્જી કેવી રીતે બને ચાલો જોઈ લઈએ। પ્લીઝ વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો। અહીંયા મેં 250 ગ્રામ જેટલા કાચા બટેકા લીધેલા છે। એને આવી રીતે મોટા મોટા ટુકડામાં જ કટ કરીને લેવાના છે અને એને ધોઈ લેવાના છે સરસ રીતે। હવે બટેટાની આપણે પેમ્પરિંગ કરશું। એમાં અડધી ચમચી મીઠું અને 1 કપ પાણી ઉમેરી આપણે 1 થી 2 વિસલ કરી લઈશું અને બટેટાને 90% જેટલા કૂક કરી લઈશું, કેમ કે આપણે બટેટાને તળ્યા વગર એની સબ્જી બનાવવાના છીએ। હવે અહીંયા ટિપ્સ નંબર 2, બટેટા તૂટે નહીં એના માટે એક પ્લેટમાં ગોઠવી અને થોડા ઠંડા થવા દઈશું। હવે આપણે અહીંયા દહીં આલુની સબ્જી બનાવવાના છીએ। એના માટે મેં અહીંયા 1.5 વાટકી જેટલું ઘરનું ખાટું દહીં લીધેલું છે। એની અંદર મસાલામાં 1 મોટી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર, 1.5 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 નાની ચમચી મીઠું, 1 મોટી ચમચી જેટલું આમચૂર પાવડર અને 5 ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું। અને હવે આ મસાલા અને દહીંને સરસ રીતે ફેટીને મિક્સ કરી લઈશું। અહીંયા તમારે જો આમચૂર પાવડર ન ઉમેરવો હોય તો તમે જે સૂકવેલા દાડમનો અનારદાણા પાવડર આવે છે એ ઉમેરી શકો છો, અને આ બંને ન ઉમેરવા હોય તો લાસ્ટમાં થોડું લીંબુ નીચવી દેવાનું। આપણી આ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે અહીંયા આપણે સબ્જીનો વઘાર કરશું। એના માટે એક કડાઈમાં મેં 4 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે। એમાં અડધી ચમચી જીરું અને 1 ઝીણી સમારેલી ડુંગળી નાખી દીધી છે। એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું। તમે જો અહીંયા ડુંગળી ન ખાતા હોય તો એને ટોટલી સ્કીપ કરી શકો છો। ડુંગળી અને લસણ વગર પણ આ સબ્જી એટલી જ ટેસ્ટી બનશે। એની અંદર હવે 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે અને આપણે આ ડુંગળીને મીડિયમ ફ્લેમે આવી રીતે 2 થી 3 મિનિટ માટે સાંતળી લેવાની છે। ડુંગળીને આપણે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લઈશું। તો આપણી ડુંગળી અહીંયા હવે સંતળાઈ જવા આવી છે। 2 થી 3 મિનિટ જેવું થયું છે। એની અંદર 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દીધી છે। એને પણ ડુંગળી સાથે હજુ 1 મિનિટ માટે સાંતળી લઈશું। અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ કચાશ જતી રહે ત્યાં સુધી સાંતળવાની છે। આપણે ડુંગળી અને આદુ લસણનો મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે। એની અંદર આપણે અગાઉ તૈયાર કરેલું દહીંની મસાલા પેસ્ટ ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ અહીંયા લો કરી દેવાની છે અને ચમચાની મદદથી સતત 1 થી 2 મિનિટ માટે આપણે એને હલાવતા રહેવાનું છે, જેના લીધે દહીં ફાટે નહીં અને સરસ રીતે કૂક થઈ જાય। દહીં ગમે એ સબ્જીમાં ઉમેરતા હોય ત્યારે ગેસની ફ્લેમ હંમેશા લો કરી દેવાની। અહીંયા આપણે જે ઠંડા કરવા રાખેલા બટેટા એ સરસ સ્પોન્જી થઈ ગયા છે અને હાથેથી દબાવતા એ મેશ પણ નથી થતા। તમે જોઈ શકો છો આપણે અહીંયા દહીં સરસ મજાનું કૂક થઈ ગયું છે, 3 મિનિટ જેવું થયું છે। હવે એની અંદર આપણે આ તૈયાર કરેલા બટેટા ઉમેરી દઈશું અને એકવાર એને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે આપણે એને ઉકળવા દઈશું। તો 1 થી 2 મિનિટમાં જ આપણે દહીં અને બટેટા સરસ રીતે મિક્સ થઈ જશે અને દહીં છે એ એનું બધું તેલ રિલીઝ કરી દેશે। હવે એની અંદર 2 લીલા મરચાં અને 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકવાર સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે આને આપણે 4 થી 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમે પકાવવા દેવાનું છે। છેલ્લે એમાં અડધી ચમચી જેટલી કસૂરી મેથી આવી રીતે હાથેથી મસળીને ઉમેરી દઈશું। હવે તમે જોઈ શકો છો આપણી અહીંયા દહીં આલુની સબ્જી કૂક થઈને રેડી થઈ જવા આવી છે। એની અંદર 5 ચમચી જેટલો ગરમ મસાલો અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો ફ્રેન્ડ્સ, આપણે જે શરૂઆતમાં વઘાર માટે તેલ લીધેલું એ અને જે દહીં ઉમેરી એના ભાગનું પણ તેલ રિલીઝ થઈ ગયું છે અને ઉપર સરસ મજાની તરી બની ગઈ છે। હવે આપણે આ ગરમા ગરમ સબ્જીને એક સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો જોતાં જ એકદમ ટેમ્પટિંગ અને મોઢામાં પાણી આવી જાય એવી આપણી દહીં આલુની સબ્જી બનીને રેડી થઈ ગઈ છે। એકવાર ફ્રેન્ડ તમે પણ ઘરે જરૂરથી આ સબ્જી બનાવજો અને મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં તમને અને તમારા ફેમિલી મેમ્બરને આ સબ્જી કેવી લાગી। અને જો તમને આ સબ્જી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વધુમાં વધુ શેર કરજો।
મારી આ રેસીપી તમને પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.